હલો મિત્રો, જય માતાજી। આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી માટે ગણપતિ દાદા માટે મોદક। તે ઓરિયો બિસ્કિટમાંથી બનાવીશું, જેથી બાળકોને ભાવે અને ગણપતિ દાદાને પણ ભાવે। એના માટે આપણે ઓરિયો બિસ્કિટનું લઈ લઈશું, વ્હાઈટ ક્રીમવાળું પેકેટ। બિસ્કિટ લઈ લેવાના અને પછી આમ કરીને ક્રીમ આવી રીતે ચપ્પુ કરશો એટલે વ્હાઈટ ક્રીમ નીકળી જશે। આવી રીતે બધા બિસ્કિટની ક્રીમ વ્હાઈટ ક્રીમ હોય એ આપણે કાઢી લઈશું। અમુક બિસ્કિટ તૂટી જાય તો સાચવીને ક્રીમ લઈ લેવાની। ક્રીમનો પણ આપણે ઉપયોગ કરીશું। વચ્ચેનું સ્ટફિંગ આપણે ક્રીમનું જ બનાવીશું। અમુક બિસ્કિટની સરસ નીકળી જાય છે, અમુક બિસ્કિટ તૂટી જાય તો વાંધો નહીં, એ તો તૂટી જાય, આપણે સાચવીને ક્રીમ કાઢી લેવાની। જો આવી રીતે ક્રીમ કાઢી લીધી છે। હવે આ બિસ્કિટને આપણે ભૂકો કરી દઈશું, મિક્સર જારમાં પીસી લઈશું, ક્રશ કરી લઈશું। મિક્સર જારમાં ક્રશ કરી લીધો પાવડર, અને પછી ચાયણીથી મેં ચારી લીધો છે, ઘઉંના ચાયણીથી મેં લોટ દરવાની હોય ને એમાંથી ચારી લીધો છે। જો આવો, હવે આમાં નાખીશું મલાઈ, ઘરની મલાઈ, એને ડો તૈયાર કરીશું। જોઈતું નથી, આપણે થોડુંક જ જોઈએ છે। જો મિક્સ કરી લેવાનું સરસ રીતે। દૂધ ગરમ કરીને તાજી જ મલાઈ લેવાની। જો થઈ ગયો છે ડો તૈયાર ચોકલેટવાળો। હવે જે વ્હાઈટ ક્રીમ કાઢી હતી એનું આપણે કરીશું, અંદરનું ફિલિંગ બનાવીશું। હવે આ વ્હાઈટ ક્રીમ છે એમાં આપણે 2 થી 3 ચમચી જેટલું ટોપરાનું છીણ નાખીશું। પહેલાં 2 ચમચી જેટલું નાખીશું, પછી લાગે તો નાખીશું બીજું। હજી 1 ચમચી નાખીશું।
થઈ ગયું છે અંદરનું મોદકનું ફિલિંગ. હવે આપણે મોદક બનાવીશું. માર્કેટમાં મળે જ છે આવું મોદકનું મોલ્ડ. હવે આના અંદર આપણે પહેલાં ઘી લગાવીશું, જેથી આપણા મોદક સહેલાઈથી નીકળી જાય બહાર બનાવીએ પછી. બધી બાજુ સરસ ઘી લગાવી દેવાનું. આમ 3 મોલ્ડવાળું પણ આવે છે, એ પણ ચાલે અને આ પણ ચાલે. ઘી લગાવીને આમ લોક કરી દેવાનું. હવે આપણે આ બિસ્કિટવાળો ડો લઈશું. હવે એ ડોને અંદર મૂકીશું. પછી પ્રેસ કરીને બધી જગ્યાએ પૂરી દેવાનું અને એક હોલ જેવું કરવાનું આપણે. જેથી ડિઝાઇન આપણે પડે મોદકની સરસ, ક્યાંય જગ્યા ખાલી ના રહી જાય. આવતે દબાઈને બધી સાઈડે થઈ ગયું છે. હવે આપણે વ્હાઈટનું લઈશું. વ્હાઈટનો ડો લઈશું અને એને વચ્ચે નાખી દઈશું. આવડતે એને પણ દબાવીશું અને પછી આ ડો છે એને વધારાનો ભાગ છે એને આવડતે બંધ કરી દઈશું. થઈ ગયું છે રેડી. હવે આપણે એને મોદકને ખોલીશું. બહાર બધું સાઈડમાં કિનારીમાંથી નીકળ્યું હોય એ લૂસી લેવાનું. હવે આપણા મોદકને અનમોડ કરીશું. ઘીવાળા હાથ થઈ ગયા છે એટલે થોડી તકલીફ પડે છે, પણ વાંધો ના આવે. જો, અને મોદકને હંમેશા નીચેથી લેવાના. જો કેવા સરસ બની ગયા છે આપણા મોદક. જો છે ને, ગણપતિને ભાવે એવા ચોકલેટ મોદક ફટાફટ બની જાય એવા ઓરિયો બિસ્કિટમાંથી. હવે બીજો ડો બતાવીશું આપણે. હવે લોક કરી દઈશું અને થોડું ઘી લગાવી દેવાનું. આમ તો વાંધો તો નથી આવતો, પણ આપણે જેટલી વાર મોદક બનાવીએ એટલી વાર થોડું ઘી લગાવી દેવાનું મોલ્ડમાં, જેથી આપણા મોદક ફટાફટ નીકળી જાય. અને લોક કરી દેવાનું. પછી ડો લઈશું બીજો. હવે તે વચ્ચે મૂકીશું અને વચ્ચે આમ હોલમાં આપણે ખાડો કરવાનો અને આ બધી બાજુ આમ પ્રેસ કરી દેવાનું. વ્હાઈટનું લઈશું. પછી ધીમે રહીને બધું આમ બંધ કરી દેવાનું. જો કેવી સરસ ડિઝાઇન થઈ જાય પાછળ ચોકલેટ. હવે અનમોડ કરીશું. જો કેવા મસ્તીન બન્યા છે. અને મોદકને નીચેથી જ ઊંચું કરવાનું આપણે. જો કેવા સરસ બની ગયા છે. આવી રીતે આપણે બધા મોદક બનાવી લઈશું. ઓરિયો બિસ્કિટમાંથી બનતા ચોકલેટ મોદક બની ગયા છે, રેડી થઈ ગયા છે. જો કેવા સરસ બની ગયા છે. 10 જ મિનિટમાં બની જાય છે ચોકલેટ મોદક ઓરિયોમાંથી.
જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. જો હવે તમને કાપીને પણ બતાવીશ મોદક વચ્ચેનું સ્ટફિંગ. જો કેવા સરસ કટિંગ થયા છે 2 સ્ટફિંગવાળા મોદક, ઓરિયોમાંથી બનેલા મોદક. તમે પણ જરૂરથી બનાવજો.